પરિવારના ઓનલાઈન લેક્ચરમાં તમારું સ્વાગત છે. Hey there. Subscribe to my channel and also press this bell icon. ધોરણની અંદર તમે મજા કરી હશે, જલસા કર્યા હશે, સાથે સાથે તમને આટલું બધું મોટું વેકેશન બી મળી ગયું છે. એ વેકેશનની અંદર તમે કોરોના જેવી મહામારી વિશે સાંભળ્યું હશે. એ કોરોનાની મહામારીમાં ઘરે રજા મળી હશે, ઘરે બધા વિદ્યાર્થીઓ મિત્રોએ વધુ પડતી ટીવી જોઈ હશે, મોબાઈલ ઉપર ગેમો રમી હશે, ફ્રી ફાયર રમ્યા હશે, પબજી રમ્યા હશે. પરંતુ એ જ મોબાઈલ ઉપર હવે આપણે અભ્યાસ કરવાના છીએ. એ જ મોબાઈલનો ઉપયોગ કરીને આપણે ધોરણ 7 ની શરૂઆત કરવાના છીએ અને ધોરણ 7 ના આપણે અભ્યાસક્રમમાં આગળ વધવાના છીએ. અને આપણે ધોરણ 7 ની અંદર એક નવા પંથક ઉપર કામ કરીશું. નવા સીડીના એક પગથિયાની જેમ આપણે એક પગ ઉપર શું કરવાનું છે, ત્યાં કામ કરવાનું છે અને આપણે ધોરણ 7 ની શરૂઆત કરવાની છે. ધોરણ 7 ની શરૂઆતની અંદર જ આપણે વિષયની વાત કરીશું વિજ્ઞાન. કયા વિષયની વાત કરીશું? વિજ્ઞાન. વિજ્ઞાન અને ટેકનોલોજી. અને આ વિજ્ઞાનની અંદર જોવા જઈએ તો વિજ્ઞાન છે શું, આપણા માટે વિજ્ઞાન કેમ ભણવું પડે, વિજ્ઞાન શા માટે છે, એની થોડી બેઝિક માહિતી લઈને આપણે ચાલુ કરીશું. આપણે આજના લેક્ચરની શરૂઆત કરીશું. તો વિજ્ઞાન છે શું વિદ્યાર્થી મિત્રો? તો વિજ્ઞાન એટલે જોવા જઈએ તો વિજ્ઞાનને બે ભાગમાં ડિવાઇડ કરી શકાય. વિજ્ઞાન, વિજ્ઞાન એટલે વી વત્તા જ્ઞાન. વી એટલે વિશિષ્ટ, શું કહેવાય? વિશિષ્ટ. જ્ઞાન એટલે સમજ. તો જે વિશિષ્ટ સમજ તમારી પાસે હોય, સમજો તમને એવું કીધું હોય કે પંખો ચાલુ કરો, તો તમે કહેશો કે હા સાહેબ પંખો ચાલુ કરી દેશો. કે પંખો કઈ રીતે ચાલુ થાય? કે સ્વિચ પાડો એટલે. પરંતુ કઈ રીતે સ્વિચ પડી, કઈ રીતે એની અંદર પંખો ચાલુ થયો, કેમ પંખો ગોળ ગોળ જ ફરે છે, કેમ આ દિશામાં જ ફરે છે, એ બધી માહિતી આપણે ભેગી કરીએ તમને શેની માહિતી મળે છે? વિજ્ઞાન. શેની માહિતી મળે છે? વિજ્ઞાનની માહિતી મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમે ધોરણ 6 ની અંદર એક ચેપ્ટર ભણી ચૂક્યા હતા વનસ્પતિની વાત, કે વનસ્પતિમાં કઈ રીતે પોષણ મળે છે, મનુષ્યમાં કઈ રીતે પોષણ મળે છે. અને એ પોષણનો આપણે ઉપયોગ કરીને પ્રથમ ચેપ્ટરની શરૂઆત કરી રહ્યા છો. અને ચેપ્ટરનું નામ શું છે? તો ચેપ્ટરનું નામ છે વનસ્પતિમાં પોષણ. શું છે? વનસ્પતિમાં પોષણ. આ વનસ્પતિમાં જે પોષણની વાત કરીએ છીએ એની પહેલા આપણે થોડી વાત કરીએ. તો આપણે કરીએ સજીવ અને નિર્જીવની વાત કરીએ. તો આપણને ખબર છે સજીવ કોને કહેવાય અને નિર્જીવ કોને કહેવાય. તો આપણે સિમ્પલ ભાષામાં કહીએ સાહેબ, સજીવ એટલે કે જેમાં જીવ હોય એમાં, નિર્જીવ એટલે કે જેમાં જીવ ન હોય એટલે. હવે જે જીવ હશે એ શું કરતું હશે? શ્વસન કરતું હશે, ખોરાક લેતું હશે. તો આપણે બધાને ખબર છે કે આપણે જે મનુષ્ય છે, કે તમે છો, કે હું છું, તમારા મમ્મી પપ્પા છે, તમારા બધા સાહેબો છે, તમારા બધા મેડમો છે, કે આપણા પ્રિન્સિપલ સાહેબ ગણો, કોઈ પણ આપણે ગણીએ છીએ બધા શું છે? સજીવ. શું છે? સજીવ. તો જે પણ મનુષ્ય જે છે કે બધા માણસો છે એ બધા શું છે? સજીવમાં છે. એના પછી કોણ આવે? પ્રાણીઓ. કોણ આવે? પ્રાણીઓ. પ્રાણીઓ અંદર વાઘ, કૂતરો, બિલાડી, સિંહ, ગધેડા, એ બધા શેમાં આવશે? સજીવમાં. શેમાં આવશે? સજીવમાં આવશે. અને એના પછી સજીવમાં આવે છે વનસ્પતિ. શું આવે છે? વનસ્પતિ. વનસ્પતિ પર પોતે શું છે? સજીવ છે. તો હવે બધા કેવા છે? સજીવ છે. વનસ્પતિમાં બધી ટાઈપના આવે, લીમડો આવે, બાવળ આવે, આંબો આવે, આંબાની કેરીઓ આવે ને, એ બધા શું છે? સજીવ છે. આ બધા સજીવ છે. તો કોઈ પણ સજીવ છે, તમે છો કે હું છું. ચલો હવે તમે કે જેવા તમે સ્કૂલ ચાલુ થઈ હોય, તમે આખો દિવસ સ્કૂલમાં હોય અને સાંજે ભાઈ તમને ભૂખ લાગે, તમે શું કહો? મમ્મી મને ભૂખ લાગી છે. એટલે મમ્મી શું આપે? તરત તમને નાસ્તો બનાવી આપે, મેગી બનાવી આપે. તો આ એ વસ્તુ જે છે, તો આપણે સજીવ છો તો સજીવને જીવવા માટે શું જોઈએ? ખોરાક. શું જોઈશે? ખોરાક જોઈએ છે. તો ખોરાક માટે શું કરવું પડશે? તો આપણે કંઈક ખાવું પડશે. તો કોઈ પણ સજીવ છે અને જીવવા માટે શેની જરૂર પડતી હોય છે? ખોરાકની જરૂર પડતી હોય છે. તો આપણે એમાં શું છે? બધા સજીવોને જીવન જીવવા માટે, એટલે કે જીવવા માટે શેની જરૂર પડે છે? ખોરાકની જરૂર પડે. શેની પડે છે? ખોરાકની જરૂર પડે છે. હવે તમે ધોરણ 6 ની અંદર ખોરાકમાં શું હોય છે, ખોરાકમાં કયા તત્વો હોય છે, એના વિશે તમે અભ્યાસ કરી ચૂક્યા છો. એ અભ્યાસમાં જોવા જઈએ તો ખોરાકની અંદર કોઈ પણ પ્રકારનો ખોરાક લઈએ છીએ તો એમાં અલગ અલગ ઘટકો હોય છે. એમાં પહેલું કયું આવે છે? કાર્બોદિત. શું આવે છે? કાર્બોદિત. કાર્બોદિત સૌથી વધુ શેમાં હોય? તો કાર્બોદિત સૌથી વધુ હોય ચણા. શેમાં હોય? ચણાની અંદર.
એના પછી પ્રોટીન. શું છે? પ્રોટીન. પ્રોટીન સૌથી વધુ શેમાં હોય? તો દૂધ. શેમાં હોય? દૂધમાં. તો તમારા દરેક વિદ્યાર્થી મિત્રોએ શું પીવું જોઈએ? દૂધ પીવું જોઈએ. શું પીવું જોઈએ? દૂધ પીવું જોઈએ. એના પછી ચરબી. ચરબી એટલે તમે બધા જ નાસ્તો કરો છો, દાબેલી, વડાપાવ એવું બધું ખાઓ છો, એની ચરબી શું હોય? સૌથી વધુ. કેવી હોય છે? સૌથી વધુ ચરબી એમાંથી હોય છે. પછી વિટામિન. વિટામિન માટે શું હોય? તો વિટામિન માટે તમારે શું ખાવું જોઈએ? દૂધ ખાવું જોઈએ, લીલા શાકભાજી ખાવા જોઈએ, પછી ટમેટા છે એ ખાવા જોઈએ, ખાટા ફળો ખાવા જોઈએ, પછી આપણે સૂર્યપ્રકાશમાં રહેવું જોઈએ. તો બધામાં શું મળી જાય છે? વિટામિન મળે છે. પછી ખનિજ તત્વો. હવે ખનિજ તત્વો શું છે? તો ખનિજ તત્વો એટલે કે જમીનમાં જે તત્વો રહેલા છે આપણે કહીએ કે ખનિજ તત્વો. કેવા કહીએ છીએ? ખનિજ તત્વો આયર્ન છે, બરાબર, પછી લોહ છે, એના પછી આપણે જોવા જઈએ તો સિલિકોન છે, કે એવા જે તત્વો જે છે આપણા શરીરને થોડા જરૂરી હોય છે. જેમ કે કેલ્શિયમ છે. તો શરીરની મજબૂતાઈ માટે આપણે જોઈએ તત્વોની જરૂર હોય છે. એના બધા કયા તત્વો કહીએ છીએ? ખનિજ તત્વો કહીએ છીએ. તો આપણે ખોરાકના અલગ અલગ ઘટકો જોયા. કયા કયા ઘટકો જોયા? કાર્બોદિત જોયું, પ્રોટીન જોયું, ચરબી જોયું, વિટામિન જોયું અને ખનિજ તત્વો જોયા. આ બધા તત્વોને બધા જે શું છે? ખોરાકના ઘટકો છે. શું છે? ખોરાકના ઘટકો છે. અને ખોરાકના ઘટકો આપણા શરીર માટે કેવા છે? અગત્યના છે. કેવા છે? અગત્યના છે. અગત્યના હોવાના કારણે શું કહીએ છીએ આપણે? પોષક તત્વો. શું કહીએ છીએ? પોષક તત્વો, જેના દ્વારા આપણા શરીરને પોષણ મળે. હવે આપણે ધારો કે ખાઈએ નહીં તો શું થઈ જાય? મરી જઈએ. ઘણો બધો સમય આપણે ખાઈએ તો શું મરી જઈએ, અથવા આપણું શું થઈ જાય? બોડી ઘટી જાય. ખૂબ જાડા હોય શું થઈ જાય? પતળા થઈ જાય. પતળા હોય જાડા થાય નહીં. તો એના માટે શું થાય છે કે આપણે આપણા શરીર માટે શું છે? જરૂરી પોષક તત્વો લેવા પડે. અને પોષક તત્વો માટે શું છે? કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન અને ખનિજ તત્વો. પણ એ મળશે ક્યાંથી? તો એના માટે શું કરવું પડે? ખાવું પડે. શું કરવું પડે? ખાવું પડે. અને જો ખાઈએ તો આપણે શું કરી શકીએ? જીવી શકીએ. કેમ? આપણે પહેલું સમજ્યું કે જીવન જીવવા માટે શેની જરૂર હોય છે? ખોરાકની જરૂર છે. શેની જરૂર હોય છે? ખોરાકની જરૂર છે. તો વિદ્યાર્થી મિત્રો એ તમને કમ્પ્લીટલી ખબર પડી ગઈ છે. ચલો વિદ્યાર્થી મિત્રો થોડું તમે અહીંથી બોર્ડ પર જોઈને લખી શકો છો. ફટાફટ લખી દો. ચલો વિદ્યાર્થી મિત્રો હવે આપણે આગળ વધીએ. આપણે ચેપ્ટરનું નામ શું છે? વનસ્પતિમાં પોષણ. તો હવે આપણે જોવાનું છે પોષણના પ્રકાર વિશે. શું જોવાનું છે? પોષણના પ્રકાર વિશે. તો હવે આપણે શરૂઆત કરીએ તો આપણે કીધું કે સજીવો કયા કયા છે? તો સજીવો જોવા જઈએ તો આપણે શું છે? મનુષ્ય. પહેલા તો શું છે? મનુષ્ય. બીજા કોણ છે? પ્રાણીઓ. અને ત્રીજું કોણ છે? વનસ્પતિ. શું છે? વનસ્પતિ. તો આપણે જાણીએ છીએ. તો આપણે જોવા જઈએ તો અત્યારે વાત કરવી છે વનસ્પતિ. કોની વાત કરવી છે? વનસ્પતિની. કેમ? ચેપ્ટરનું નામ શું છે? વનસ્પતિમાં પોષણ. તો વનસ્પતિની અંદર જે છે આપણે જોવા જઈએ તો વનસ્પતિ શું કરે છે? કોઈ પાસેથી ખોરાક જાતે લે છે? ના. આપણે જોવા જઈએ તો કેરી જે છે, કેરી કારણ કે કોઈ આંબા ઉપર કેરી ઉગે છે તો એવું બની ખરી કે કોઈ આંબાએ કેરી ફેરવી હોય? ના, એવું બનતું છે નહીં. ચીકુનું ઝાડ હોય તો ચીકુ એવું બને ખરી કે જે ચીકુનું ઝાડ છે પોતે ચીકુ ખાઈ ગયા હોય? એવું બનતું છે નહીં. તો એનો મીનિંગ શું છે? તો વનસ્પતિ જે છે પાણી, કાર્બન ડાયોક્સાઇડ, ખનિજ તત્વો, પાણી, કાર્બન ડાયોક્સાઇડ અને ખનિજ તત્વો આ બધાનો શું કરે છે? ઉપયોગ. શું કરે છે? ઉપયોગ કરી અને પોતે જાતે શું કરે છે? ખોરાક બનાવે. શું બનાવે છે? ખોરાક બનાવે છે. તો તમને પ્રશ્ન પરીક્ષામાં પૂછે છે વનસ્પતિને ખોરાક બનાવવા માટે શું જરૂરી છે? તો શેની જરૂર હોય છે? પાણી, કાર્બન ડાયોક્સાઇડ અને શેની જરૂર હોય છે? ખનિજ તત્વો. શેની જરૂર હોય છે? ખનિજ તત્વો. ખનિજ તત્વો એટલે શું? ખાતર. શું કહેવાય? આપણે ભાષામાં સાદી ભાષામાં કહેવાય તો ખાતર આપણે કહી શકીએ છીએ. તો એમાં ઉપયોગ કરે છે. એના પછી આ પોષક તત્વો શું કામ કરે? ચલો વનસ્પતિ એક ખોરાક બને છે. ખોરાક બનવાથી શું ફાયદો થાય? તો વનસ્પતિ જ્યારે ખોરાક બનાવે છે તો એ ખોરાકની વનસ્પતિ નાનું કેવું થાય? મોટું બને. કેવું બની જાય છે? નાનામાંથી કેવું બને છે? મોટું બને છે. તો નાનામાંથી મોટું બને છે તો વૃદ્ધિ. શું થાય છે? એની વૃદ્ધિ. તો વનસ્પતિની શું થાય છે? વૃદ્ધિ થાય છે. પછી બીજી વસ્તુ જે છે વનસ્પતિમાં જોવા જઈએ તો શરૂઆતમાં કેવી હોય? ડાળી હોય. ડાળીમાંથી શું બને? પાન બને. પાનમાંથી શું થાય? બીજી ડાળી બને. બીજી ડાળી શું બને? વધુ ડાળી બને. એમને શું થાય છે? વિકાસ થાય છે. વિકાસમાંથી એમાં ફળ બને છે. એટલે કે વૃદ્ધિ સાથે સાથે તેના શરીરનું શું થાય? બંધારણ. શું થાય છે? શરીરનું બંધારણ. શું થાય છે? શરીરનું બંધારણ. ડાળી, પાન, બરાબર, એમાં અલગ અલગ વસ્તુ બને છે. એ શું થાય છે? શરીરનું બંધારણ. પછી બીજી વખત ઘણી વખત આપણે કોઈ જરૂરી આપણે ડાળી તોડી હોય તો ડાળી તોડીએ તો શું થશે? ડાળી ત્યાં નહીં ઉગે? ના.
ત્યાં શું થાય છે ફરીથી નવી ડાળી ઉદ્ભવે છે જો આપણે કોઈ વનસ્પતિની ડાળી તોડો આપણે લીમડા છે લીમડાનો શું આપણે કરીએ દાંતણ માટે એટલે કે આપણે સવારે બ્રશ માટે ઉપયોગ કરતા હોય છે જે ઘરે દાદા દાદી હોય દાંતણ માટે ઉપયોગ કરતા હોય છે તો એ ઉપયોગ કરતા હોય છે જે ડાળી તોડી હોય એ ડાળી પર ફરીથી ના આવે તો એ ડાળી ફરીથી શું બની જાય છે નવી ડાળી ત્યાંથી આવે છે તો એનું શું થશે નુકસાન પામેલા ભાગોનું શું થાય સુધારણા શું થશે જ્યાં પણ નુકસાન પામ્યું છે તેનું શું થઈ શકે છે સુધારણા થઈ શકે છે બીજી વસ્તુ હવે તમે જોઈ શકો છો કે શું હોય તમે ઘણીવાર લીમડા પર ચડ્યા હોય કોઈ ઝાડ ઉપર ચડ્યા એની મજબૂતાઈ કેવી હશે મજબૂતાઈ એટલે કે મજબૂતાઈ એટલે શક્તિ હશે શું હશે શક્તિ આ ખોરાકના કારણે શું મળે છે શક્તિ મળે છે તો આપણે પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે કે વનસ્પતિ જ્યારે ખોરાક બનાવે છે તેમાંથી એને શું શું મળે છે તો એક શું મળે છે તેમના શરીરનું બંધારણ એટલે નવી નવી ડાળીઓ બનવી નવા નવા પાન બનવા શું છે શરીરનું બંધારણ પછી વૃદ્ધિ નાના મોટી કેવું થાય છે મોટું બને છે એના પછી નુકસાન પામેલા ભાગોનું સુધારણા જો આપણે ડાળી તોડો છો ત્યાંથી શું થાય છે નવી ડાળી બને છે અને શક્તિ પ્રાપ્તિ એટલે કે તે બોલે શું મજબૂતાઈ કેવી હશે મજબૂતાઈ એટલે કે શક્તિ પ્રાપ્ત કરે છે આ શું હતું વનસ્પતિ કઈ રીતે પોતાનું કામ કરે છે એના વિશે પરંતુ આપણે જે વ્યાખ્યા જોવાની છે બહુ ઇમ્પોર્ટન્ટ છે આપણી જે પોષણ શું કહેવાય પોષણ એટલે શું તો સિમ્પલ વસ્તુ સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાનો સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાનો અને શરીર દ્વારા તેનો ઉપયોગમાં લેવાની પ્રક્રિયાને શું કહે છે પોષણ હવે સમજી આપણે ખોરાક લઈએ છીએ બરાબર દૂધ પીએ કે આપણે ફળો ખાઈએ કે પછી આપણે રોટલી શાક ખાઈએ જે પણ આપણે ખોરાક લઈએ છીએ ખોરાક શા માટે લઈએ તો આપણને તાકાત મળે શું મળે તાકાત મળે આપણે રમી શકીએ દોડી શકીએ બરાબર ચાલી શકીએ લેસન કરી શકીએ બરાબર ટીવી જોઈ શકીએ આ બધા કામ માટે શું જરૂર હોય છે આપણે તો આપણે ખોરાકની જરૂર શું હોય છે ખોરાક અને એ ખોરાકનો ઉપયોગ ખોરાક લઈશું આપણે અને અંદર ઉપયોગ કોણ કરે શરીર શું કરશે શરીર તો ખોરાક શરીર શું કરે છે ખોરાકનું ગ્રહણ કરે છે અને તેનો શું કરે છે ઉપયોગમાં લેવાની જે ઘટના છે આખી જે ક્રિયા જે છે એને શું કહેવાય છે પોષણ શું કહેવાય છે પોષણ એટલે કે આપણે કઈ બી વસ્તુ ખાઈએ છીએ ખાધા પછી તેને પચવા સુધીની જે ક્રિયા હોય બરાબર એને શું કહે છે પોષણ વનસ્પતિમાં એવું હોય છે વનસ્પતિ શું કરશે જમીનમાંથી પોષણ લેશે જમીનમાંથી ખનિજ તત્વો લેશે ખનિજ તત્વો શું કરશે એમાં વૃદ્ધિ કરશે વૃદ્ધિ કરી શું મોટી મોટી ડાળીઓ બનશે ફળો બનશે તે ઉત્પાદન કરે છે આપણે જેમ કે ખેતરમાં જોઈએ તો ઘઉં કે બાજરી ઉગાડીએ તેમાં ખાતર નાખવું પડે એને સમયસર પાણી આપવું પડે એની માવજત લેવી પડે તો શું થશે એના કારણે કહેવાય પોષણ શું મળે છે પોષણ મળે છે હવે ઇમ્પોર્ટન્ટ વસ્તુ શું છે પોષણના બે પ્રકાર છે કેટલા પ્રકાર છે બે પ્રકાર છે સ્વાવલંબી પોષણ અને પરાવલંબી પોષણ હવે સ્વાવલંબી એટલે શું તો સૌથી સિમ્પલ વસ્તુમાં તમે સમજી શકો છો જો કોઈ વસ્તુ ઉપર કોઈ વસ્તુના આધાર ઉપર હું જોવા જઈએ તો કારણ કે વનસ્પતિ જે છે ધારો કે હું કોઈના ઉપર આધાર રાખું ખાવા માટે શું કરું આધાર રાખું એટલે કોઈની પાસેથી મેળવીને ખાઉં બરાબર તો એ પરાવલંબી કહેવાય શું કહેવાય પરાવલંબી અને જાતે કામ કરું શું કરું જાતે કરું શું કહેવાય સ્વાવલંબી એટલે જાતે શું કહેવાય જાતે પોતે જ કામ કર્યું તો વનસ્પતિ શું કરે છે વનસ્પતિ એ પાણી કાર્બન ડાયોક્સાઇડ અને ખનિજ તત્વોનો ઉપયોગ કરી પોતે સરળ રીતે શું કરે છે ખોરાક બનાવે છે ખોરાક બનાવે છે એટલા માટે વનસ્પતિને કેવું કહેવાશે સ્વાવલંબી કેવું કહેવાશે સ્વાવલંબી ધ્યાન રાખજો સજીવો સરળ પદાર્થમાંથી પોતાને ખોરાક જાતે બનાવે પોતાનો ખોરાક શું બનાવે જાતે બનાવે ત્યારે શું કહેવાશે સ્વાવલંબી અને જાતે ખોરાક કોણ બનાવી શકે ખાલી એક જ વસ્તુ બનાવી શકે વનસ્પતિ કોણ બનાવે છે વનસ્પતિ બનાવે છે સજીવો એટલે કે વનસ્પતિ સરળ પદાર્થોમાંથી પોતાનો ખોરાક શું બનાવે જાતે બનાવે તો તેને શું કહેવાશે સ્વાવલંબી પોષણ શું કહેવાશે સ્વાવલંબી પોષણ પરંતુ પ્રાણીઓ અને બીજા ઘણા સજીવો પોતાનો ખોરાક વનસ્પતિ પાસેથી મેળવે છે કારણ કે આપણે જે છીએ આપણે કહી શકું નહીં કે આપણે જાતે શરીરનો ખોરાક બન્યો હોય ના એવું બનતું છે નહીં આપણે જે પણ ધારો કે શાક ખાવું હોય તો ધારો કે આપણે ધારો કોબીજ કે બીજી કોઈ પણ શાક ખાવી તો આપણે શું કરશું માર્કેટમાં જઈશું સબ્જી લાવીશું પણ એ બન્યું કોના ઉપર તો કોઈ વૃક્ષ ઉપર કોઈ વેલના છોડ ઉપર જમીનમાં બન્યું તો જે બને છે એ સ્વાવલંબી છે બને જાતે બને શું કહેવાય સ્વાવલંબી પરંતુ આપણે કોઈ બીજા ઉપર આધાર રાખીને ખાઈએ તેને શું કહેવાય પરાવલંબી શું કહેવાય છે પરાવલંબી કહે છે બરાબર તો આપણે બે વસ્તુ જોઈ
પહેલા તો પોષણની વ્યાખ્યા પણ જોઈ અને બીજું શું જોઈએ પોષણના બે પ્રકાર જોયા સ્વાવલંબી પોષણ અને બીજું શું જોયું છે પરાવલંબી પોષણ જોયું છે તો વિદ્યાર્થી મિત્રો ચલો બધા ફટાફટ આ વસ્તુ લખી દઈશું બરાબર આ નોટ કરી દઈશું બધું અંદરથી ચલો વિદ્યાર્થી મિત્રો દરેક વિદ્યાર્થી મિત્રો હવે ચોપડી લઈ લીધી હશે બરાબર અથવા ના લઈ હોય તો તમે મેળવી લેશું ચોપડી અને એમાંથી આ પ્રશ્ન વાંચીશું બરાબર તૈયાર કરીશું અને આપણે ગમે ત્યારે એનો ટેસ્ટ લઈ શકીશું બરાબર તો વિદ્યાર્થી મળીએ મિત્રો હવે આપણા માટે એક જ પ્રશ્ન થાય સાહેબ તમે આ તો કીધું કે વનસ્પતિ જાતે ખોરાક બનાવે પણ કઈ રીતે બનાવે કઈ રીતે એની વૃદ્ધિ થાય કઈ રીતે એને શક્તિ મળે તો એ સમજીશું આપણે આવતા લેક્ચરમાં ક્યાં જોઈશું આવતા લેક્ચરમાં જોઈશું બરાબર તો મળીએ આવતા લેક્ચરમાં ધન્યવાદ